હાઈસ્કૂલ ગવર્મેન્ટ હાઈસ્કૂલના આચાર્ય તરીકે તેઓ વરણી પામ્યા છે. ફૂલોની પાંખ પર નામનો એક બહુ સુંદર મજાનો ગઝલ સંગ્રહ એમણે આપ્યો છે. કવિતાના વિવિધ પ્રકારો ઉપરાંત વાર્તા, નિબંધ, વિવેચન આ દરેક ક્ષેત્રે તેમણે પ્રદાન કર્યું છે. કવિ જયંત પાઈક લખે છે કે એ રીતે બસ આપણી વચ્ચેનું આ અંતર ખરે, એ રીતે બસ આપણી વચ્ચેનું આ અંતર ખરે, એક ડગલું હું ભરું ને એક ડગલું તું ભરે. જયંતભાઈ અને કવિતા વચ્ચેનું અંતર આપણે ખેરવવાનું છે. પધારો કવિ શ્રી જયંત ડાંગોત્રા. પૂજ્ય બાપુને વંદન અને રસ અને ધ્વનિપ્રિય આ વિદ્વત સભાને મારા પ્રણામ. મુક્તકથી શરૂઆત કરું છું. થોડા મુક્તકો અને ઇમલભાઈ એમને આ સમયમાં ગણી જ લઉં છું. લોન રોજે રોજની ભરપાઈ કરતો હોઉં છું. લોન રોજે રોજની ભરપાઈ કરતો હોઉં છું. કરકસરથી શ્વાસની મૂડી ખર્ચતો હોઉં છું. કરકસરથી શ્વાસની મૂડી ખર્ચતો હોઉં છું. છોકરા ઘરબાર સગળું ગોઠવી લીધા પછી, છોકરા ઘરબાર સગળું ગોઠવી લીધા પછી કોઈ તૂટેલા રમકડા જેમ નડતો હોઉં છું. કોઈ તૂટેલા રમકડા જેમ નડતો હોઉં છું. અને બીજું મુક્તક છે કે ઘરબાર છોડીને કહ્યું તું આવવાનું, બોલતો. ઘરબાર છોડીને કહ્યું તું આવવાનું, બોલતો. ને હાથ બાળીને કહ્યું તું તાપવાનું, બોલતો. આ ગામ આખું રોજ પૂછે છે મને કે તું જ છો. આ ગામ આખું રોજ પૂછે છે મને કે તું જ છો. આવો તને ફોટો કહ્યું તું પાડવાનું. વાહ વાહ. આવો તને ફોટો કહ્યું તું પાડવાનું, બોલતો. અને બીજું ગમે તે પૂછ પણ સમય વિશે ન પૂછતું. બીજું ગમે તે પૂછ પણ સમય વિશે ન પૂછતું. અભ્યાસક્રમ બહારના વિષય વિશે ન પૂછતું. બીજું ગમે તે પૂછ પણ સમય વિશે ન પૂછતું. અભ્યાસક્રમ બહારના વિષય વિશે ન પૂછતું. આંખોની સ્વસ્થતા ઉપર બધો મદાર હોય છે. આંખોની સ્વસ્થતા ઉપર બધો મદાર હોય છે. દર્પણને આમ રોજ રોજ વય વિશે ન પૂછતું. દર્પણને આમ રોજ રોજ વય વિશે ન પૂછતું. અને નકશા બધા નકારી આગળ વધી રહ્યો છું. નકશા બધા નકારી આગળ વધી રહ્યો છું. જાણે ફરી હું રસ્તા સાથે રમી રહ્યો છું. ને તું રાખ તારી પાસે પૂજા ને પ્રાર્થના સૌ. તું રાખ તારી પાસે પૂજા ને પ્રાર્થના સૌ. હું તો જન્મ જન્મથી કક્કો રટી રહ્યો છું. હું તો જન્મ જન્મથી કક્કો રટી રહ્યો છું. અને જેવી મળી જે મળી તસવીરને ફોડું નહીં. જે મળી જેવી મળી તસવીરને ફોડું નહીં. હાથમાં આવેલ પળ પળવાર પણ છોડું નહીં. વાહ. જે મળી જેવી મળી તસવીરને ફોડું નહીં. હાથમાં આવેલ પળ પળવાર પણ છોડું નહીં. જે રીતે માનીશ તું બસ એ રીતે આવીશ હું. જે રીતે માનીશ તું બસ એ રીતે આવીશ હું. આયુનો છું કોઈની શ્રદ્ધા કદી તોડું નહીં. આયુનો છું કોઈની શ્રદ્ધા કદી તોડું નહીં. ને એક ગઝલ છે કે સ્પર્શની જાહો જલાલી આજ તોરણમાળ થઈ ગઈ. સ્પર્શની જાહો જલાલી આજ તોરણમાળ થઈ ગઈ. સહેજ અમથી છૂટ મળતા આંગળી વાચાળ થઈ ગઈ. સહેજ અમથી છૂટ મળતા આંગળી વાચાળ થઈ ગઈ. ને આપ તો પીડા સતત પણ તોય છે એની પ્રતીક્ષા. આપ તો પીડા સતત પણ તોય છે એની પ્રતીક્ષા. એક લક્કડ ખોદ વિના ડાળખી કંગાળ થઈ ગઈ. કે એક લક્કડ ખોદ વિના ડાળખી કંગાળ થઈ ગઈ. ને અન્ય કરતા તો ભલા મેં કેટલી સારી કરી હતી. અન્ય કરતા તો ભલા મેં કેટલી સારી કરી હતી. મેં કરી મારી પ્રશંસા એટલે શું ગાળ થઈ ગઈ.
કરી મારી પ્રશંસા, એટલે શું ગાળ થઈ ગઈ ને કામ અઘરું એક પળમાં સાવ સહેલું થઈ ગયું હતું. કામ અઘરું એક પળમાં સાવ સહેલું થઈ ગયું હતું. મેં દિશા જ્યાં ફેરવી તો ટેકરી પણ ઢાળ થઈ ગઈ. ક્યાં વાત. મેં દિશા જ્યાં ફેરવી ત્યાં ટેકરી પણ ઢાળ થઈ ગઈ. સ્પર્શની જાહો જલાલી સાવ તોરણ માળ થઈ ગઈ ને સહેજ અમથી છૂટ મળતા આંગળી વાચાળ થઈ ગઈ. એક ગઝલ છે છાંયો. કુહાડી પર નજર પડતા ગયો તો થરથરી છાયો. કુહાડી પર નજર પડતા ગયો તો થરથરી છાયો. છતાંય એમના પરથી હટેલો ના જરી છાયો. છતાંય એમના પરથી હટેલો ના જરી છાયો. ને ગયા વૃક્ષો ઘણા સંતાય લૂની બીકથી વનમાં. ગયા વૃક્ષો ઘણા સંતાય લૂની બીકથી વનમાં. ખજૂરી એકલી ઊભી રહી રણમાં કરી છાયો. ખજૂરી એકલી ઊભી રહી રણમાં કરી છાયો. ને ખરીને સાવ સૂકા થઈ ગયેલા પાંદડા વીણી. ખરીને સાવ સૂકા થઈ ગયેલા પાંદડા વીણી. કર્યો તો માંડ ભેગો મેં ફરી મુઠ્ઠી ભરી છાયો. કર્યો તો માંડ ભેગો મેં ફરી મુઠ્ઠી ભરી છાયો. ખરીને સાવ સૂકા થઈ ગયેલા પાંદડા વીણી. કર્યો તો મેં છાયો મુઠ્ઠી ભરી છાયો. ને બટકડી ડાળ આવી ભાગમાં ત્યાં દોષ કોને દઉં. બટકણી ડાળ આવી ભાગમાં ત્યાં દોષ કોને દઉં. જરાસો સ્પર્શ કરવા જાઉં ત્યાં જાતો ખરી છાયો. જરાસો સ્પર્શ કરવા જાઉં ત્યાં જાતો ખરી છાયો. અને બરાબર માપ લઈને હું ખરીદું છું બપોરે. પણ બરાબર માપ લઈને હું ખરીદું છું બપોરે પણ નથી પહેરી શકાતો કોઈ દી સાંજે ફરી છાયો. બરાબર માપ લઈને હું ખરીદું છું રોજ બપોરે પણ નથી પહેરી શકાતો કોઈ દી સાંજે ફરી છાયો. અને એક સોનેટ છે. સોનેટ રજૂ કરીશું. નગર. અહીં તો ચાલે છે નગર સઘળું સિગ્નલ પરે. અહીં તો ચાલે છે નગર સઘળું સિગ્નલ પરે. અને લીલા પીળા કલર પર વિશ્વાસ લટકે. અને લીલા પીળા કલર પર વિશ્વાસ લટકે. બધું ચૌટાઓની સરહદ સુધી આવી અટકે. પછી છોને હોય સ્કૂટર બસ કે કાર ભલે. બધું ચૌટાઓની સરહદ પર આવી અટકે. પછી છોને હોય સ્કૂટર બસ કે કાર ન હોય ભલે. કદી ઓટો રિક્ષા સરપ સરખો વાંક લઈને જતી દોડી તોય ફરક નવ પડતો સહેજે. કહી છૂટા મૂકી ફરફર થતા કેશ પવને પડી જાતી ભીડે રહું નિરખતો પુષ્ટ તરુણી. કદી છૂટા મૂકી ફરફર થતા કેશ પવને પડી જાતી ભીડે રહું નિરખતો પુષ્ટ તરુણી. ધુમાડાની ક્યાંય રજપણ જરી ક્યાંય ન મળે. શહેર એવું છે કે ધુમાડાની ક્યાંય રજપણ જરી ક્યાંય ન મળે. ન તો પેલા જેવું પ્રદૂષણ કરી હોર્ન વગડે. બહુમાળી ફ્લેટો ઉપવન અને રંગ ભવનો સજીને ઊભું છે સવલત બધી એ જગતની. આ નગર. બહુમાળી ફ્લેટો ઉપવન અને રંગ ભવનો સજીને ઊભું છે સવલત બધી એ જગતની. ઘણું એ પલટાયું નગર. ઘણું એ પલટાયું નગર. પણ ના એક બદલી જગાએ મોચીની દિવસભર સાંધે ઉદર જ્યાં. બધું એ પલટાયું નગર પણ ના એક બદલી જગાએ મોચીની દિવસભર સાંધે ઉદર જ્યાં. અને એક અછાંદસ રજૂ કરું છું કપાઈ ગયા પછી. શીર્ષક છે કપાઈ ગયા પછી જ. ઘણીએ ના પાડવા છતાં સીવી નાખી છે દરજીએ ટેવવશ શર્ટના ડાબા હાથની બાય. ઘણીએ ના પાડવા છતાં
સીવી નાખી છે દરજીએ ટેવવશ શર્ટના ડાબા હાથની બાઈ. લબડ્યા કરે છે હવે લફડ ફફડ. મારી જાણબાર ઝૂલે છે પવનમાં ચો તરફ. ઘડીક ડાબે તો ઘડીક જમણે, ઘડીક ઊંચે તો ઘડીક નીચે. કોઈ જ હેતુ વગરની આ નકામી બાઈ, કોઈ જ કારણ વગર ફફડતી જોઈ મન ઘડી કાઢે છે એક જોડકણું. લબડતી બાઈ એટલે તાળીનો અભાવ. લબડતી બાઈ એટલે તાળીનો અભાવ. લબડતી બાઈ એટલે આલિંગનની અપૂર્ણતાનું પ્રતીક. લબડતી બાઈ એટલે તાળીનો અભાવ. લબડતી બાઈ એટલે આલિંગનની અપૂર્ણતાનું પ્રતીક. લબડતી બાઈ એટલે કોઈક વેળા રાઇટિંગ ટેબલ પર પડેલી ટાઢી બોળ કલમ જેવી બાઈ જોઈ મનોમન થયા કરે છે જાણે વણ ભજવાયેલા નાટકની લાશ લટકી રહી છે મારા ખભા પર. કોઈ વેળા રાઇટિંગ ટેબલ પર પડેલી ટાઢી બોળ કલમ જેવી બાઈ જોઈ મનોમન થયા કરે છે જાણે વણ ભજવાયેલા નાટકની લાશ લટકી રહી છે મારા ખભા પર. જોકે દર વખતે કંઈ એક સરખો જ અનુભવ નથી થતો. ક્યારેક તો એ મને લાગી છે ખંડિત મંદિર પર ફરકતી ધજા. આ લબડતી બાઈ મને લાગી છે ખંડિત મંદિર પર લબડતી ધજા. આવું વિચિત્ર બને ત્યારે મજા તો પડે જ છે ને એવું પણ થાય છે કે પોતાની સરળતા ખાતર દરજીએ સીવી નાખેલી બાઈ, પોતાની સરળતા ખાતર દરજીએ સીવી નાખેલી બાઈ મને ક્યાં ક્યાં ઘુમાવ્યા કરે છે. પરંતુ જ્યારે જ્યારે સીમા ઓળંગવાનો વારો આવ્યો છે, લબડતી બાઈએ ઉદાસ આંખે ચોક્કસપણે પૂછ્યું છે, કશુંક કપાઈ ગયા પછી જ શું પવનને વાચા ફૂટતી હશે? વાહ! કશુંક કપાઈ ગયા પછી જ શું પવનને વાચા ફૂટતી હશે? અને મારી પાસે મને લાગે 2 મિનિટ છે. એક બીજું અછાંદસ. મા બન્યાનો આનંદ કંઈ ઓછો ન હતો મને. મા બન્યાનો આનંદ કંઈ ઓછો ન હતો મને. પળ પળની પીડાને પ્રસાદીના જળ જેમ પીધી હતી મેં. સ્વયંને દ્વિભાજિત કરીને સર્જ્યું હતું મેં રૂપ તારું. ને તારા રૂપ સાથે એકરસ થઈ ગયેલો પેલો મેઘ થોડા છાંટા વેરીને નીકળી ગયેલો દૂર સુદૂર. નીકળી ગયેલો દૂર સુદૂર કોઈ ફૂલ બુટ્ટા ભરેલી નવી ઓઢણીને ભીંજવવા. ને અહીં પીડાના પાકેલા ફળ જેવી હું પોષતી રહી એના સરનામા જેવા પિંડને અસ્થિ, માંસ, મજ્જા અને રક્તથી. મારા ધબકતા સર્જન રસને ઠરવા નહોતો દીધો મેં સહેજે પણ. પળ પળ ગૂંથી હતી મેં એક નવી નવ્ય સૃષ્ટિ. નાદ, નૃત્ય, લય, તાન, રાગ ને સૂરથી ભરી ભરી. પરંતુ 16મા ચોમાસે તારામાં અચાનક ફૂટી નીકળેલા કાળા ગુમડા જેવા વાદળને જોઈ મનોમન થયા કરે છે, પેલી વખતે જ થૂકી નાખ્યો હતો એ વરસાદને તો. પેલી વખતે જ થૂકી નાખ્યો હતો એ વરસાદને તો. અસ્તુ.